હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ તુરિયાનું એક નવી રીતથી એકદમ સુપર ટેસ્ટી શાક બનાવવાની રેસીપી, જે તમે ક્યારે ખાધું પણ ના હશે અને ક્યારે જોયું પણ ના હશે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। તુરિયાનું શાક બનાવવા માટે અહીંયા મેં 400 થી 450 ગ્રામ તુરિયા લીધા છે। આટલા તુરિયાના શાકમાંથી તમે 4 મેમ્બર્સને સર્વ કરી શકો છો। હવે આપણે તુરિયાની છાલને કાઢી લઈશું। તુરિયાની છાલ બહુ જ કડક આવે છે, તો આપણે એને રિમૂવ કરી દઈશું। તમે જોઈ શકો છો મેં તુરિયાની છાલને રિમૂવ કરી દીધી છે। એવી જ રીતે હું બધા તુરિયાની છાલને રિમૂવ કરી લઈશ। તુરિયાની છાલમાંથી પણ સંભારો બને છે, એ પણ ખૂબ સરસ ટેસ્ટી લાગે છે, તો તમે એનો સંભારો બનાવી શકો છો। તો અહીંયા મેં બધા જ તુરિયાની છાલને કાઢી લીધી છે। હવે આપણે એને કટ કરી લઈશું। એક બાઉલ લઈશું અને તુરિયાને આપણે વચ્ચેથી 3 ભાગમાં ડિવાઈડ કરી લઈશું। ત્યારબાદ આપણે તેને હરેક ભાગને 4 ભાગમાં ડિવાઈડ કરી દઈશું આ રીતે। એવી જ રીતે આપણે બધા તુરિયાને કટ કરી લઈશું। તમે તુરિયાના આનાથી નાના ભાગ પણ કરી શકો છો, અથવા તો તમારે સ્લાઇસ કરવી હોય તો પણ કરી શકો છો, પણ હું આ રીતે કરું છું બિકોઝ આપણે તુરિયાનું શાક કુકરમાં કરવાના છે, તો વધારે પડતું ગળી ના જાય અને તમને પીસીસ દેખાય, એટલા માટે હું આ રીતે કટ કરું છું। તો અહીંયા મેં બધા જ તુરિયાને કટ કરી લીધા છે। ત્યારબાદ આપણે એમાં મસાલા એડ કરીશું। અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરું છું, 1 ચમચી લાલ મરચું એડ કરીશ। ત્યારબાદ તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું। ત્યારબાદ હવે આપણે એક પેસ્ટ બનાવશું। તેના માટે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરી લીધી છે, સિંગદાણા લીધા છે, 2 લસણ લીધું છે અને આદુનો ટુકડો લીધો છે। લસણ મેં ઓછું લીધું છે, એનું રીઝન હું તમને આગળ જણાવીશ। હવે આપણે મિક્સર જારમાં આદુ, લસણ, ડુંગળી અને સિંગદાણાને એડ કરીને પેસ્ટ બનાવી લઈશું। સિંગદાણાને તમે શેકીને એના ફોતરા કાઢીને પણ એડ કરી શકો છો, હું આ રીતે કાચા જ એડ કરું છું। તો તમે જોઈ શકો છો અહીંયા આપણી પેસ્ટ ગ્રાઇન્ડ થઈ ગઈ છે। આપણે બહુ ફાઇન ગ્રાઇન્ડ નથી કરવાની, થોડી દરદરી રાખશું। હવે આપણે આ પેસ્ટને તુરિયાના મસાલા જોડે એડ કરી દઈશું। આ શાક એકદમ સુપર ટેસ્ટી બનશે, તમે એન્ડ સુધી જરૂરથી જોજો અને આઈ એમ શ્યોર તમે એકવાર ઘરે ટ્રાય કરશો તો તમને પણ ખૂબ જ ભાવશે। હવે આપણે પેસ્ટને મસાલાને તુરિયા જોડે એકદમ મિક્સ કરી દઈશું। તમે જોઈ શકો છો બધા મસાલા અને પેસ્ટ આપણી તુરિયા જોડે મિક્સ થઈ ગઈ છે। હવે આપણે તુરિયાને 5 મિનિટ સુધી આ રીતે રવા દઈશું। 5 મિનિટ બાદ આપણે કુકરને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું અને તેમાં 2.5 ચમચી તેલ એડ કરીશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1/2 ચમચી જીરું એડ કરશું અને 1/4 ટેબલસ્પૂન હિંગ એડ કરશું। જીરું ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે એક નાની ડુંગળીને સ્લાઇસમાં કટ કરી છે, એ ડુંગળી આપણે એડ કરી દઈશું અને સોતે કરી લઈશું। ડુંગળી સોતે થઈ ગઈ છે। હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટોમેટું કટ કર્યું છે, એને પણ એડ કરી સોતે કરી લઈશું। ડુંગળી અને ટમેટા સોતે થઈ ગયા છે ત્યારબાદ આપણે 1/2 ચમચી લસણની ચટણી એડ કરશું। લસણની ચટણી એડ કરવાની હતી એટલા માટે પેસ્ટમાં લસણ ઓછું એડ કર્યું હતું। લસણની ચટણીને આપણે મિક્સ કરી લઈશું। ત્યારબાદ તેમાં આપણે થોડા મસાલા એડ કરીશું। 1/4 ટેબલસ્પૂન હળદર એડ કરશું, 1/4 ટેબલસ્પૂન લાલ મરચું એડ કરશું અને મિક્સ કરી લઈશું। ત્યારબાદ હવે આપણે
રેસ્ટ કરવા માટે મૂકેલા તુરિયાને એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે થોડું મીઠું એડ કરશું. મસાલામાં આપણે ઓલરેડી મીઠું એડ કર્યું હતું તુરિયામાં, તો ધ્યાન રાખીને એડ કરવું. ત્યારબાદ હવે આપણે અડધો કપ પાણી એડ કરશું. આપણે થોડું થોડું એડ કરશું અને મિક્સ કરતા જઈશું. પાણી એડ કરીને મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એક બોઇલ આવવા દઈશું. તો તમે જોઈ શકો છો શાકમાં બોઇલ આવી ગયો છે. આપણે ગ્રેવીની કન્સિસ્ટન્સી ચેક કરી લઈએ. થોડું ઠીક થઈ ગયું છે તો આપણે વધુ 1/4 કપ પાણી એડ કરી મિક્સ કરી દઈશું. તમારે ગ્રેવીની કન્સિસ્ટન્સી જે પ્રમાણે રાખવી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી 3 થી 4 વિસલ મીડિયમ ફ્લેમ ઉપર કરી લઈશું. ત્રણ થી 4 વિસલ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણું શાક ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને તુરિયા પણ આપણા એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે ઉપર ધાણા ભાજી એડ કરી મિક્સ કરી લઈશું અને તૈયાર શાકને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. તો રેડી છે આપણું એકદમ નવી રીતથી નવા સ્વાદ સાથે અને એકદમ સહેલાઈથી બની જતું તુરિયાનું શાક બનીને. તમે પણ તમારા કિચનમાં આ રીતે જરૂરથી બનાવજો. આઈ એમ શ્યોર જેને તુરિયા ન ભાવતા હશે એ પણ આ શાક જોડે 2 રોટલી તો વધારે જ ખાશે. બાળકો, વડીલો બધાને જ આ શાક ખૂબ જ ભાવશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. સાથે સાથે આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો. અને ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલું રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવા જ બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.